नोटबंदी बाद मोटी कार्यवाही करवानी फिराक पर सरकार, नोट जमा कराशो तो स्रोत पर बताओ पड़े। नोटबंदी मामले अमरेली, जामनगर ने मोरबी सहित सौराष्ट्र में कांग्रेस को विरोध, सरकार विरुद्ध कर सूत्रोच्चार। वटवा, अंकलेश्वर और वापी जीआईडीसी ने पॉल्यूटेड एरिया की याद में कराई दूर, केंद्रीय वन मंत्री करी जाहरात। अमरेली में उद्योगपति हाथ में लीधो कायदो, तपास गई पुलिस टीम पर करो हमलो, जेपी क्रिस्टियानी की धरपकड़। सूरत में एक शिक्षक एक साथ त्रण विद्यार्थियों साथ करे शारीरिक कड़पला, वालीओ मचावे होवाड़ो, पुलिस आज तपास। तथा आज मुंबई हमला की आठमी वर्षे देशवासियों आप शहीदों ने श्रद्धांजलि, 166 लोगों मौत। नमस्कार दर्शक मित्रों, हूं जिगर देवाणी आपनु स्वागत करू छू। आज टाउन में शुरुआत करीशू महत्वपूर्ण समाचार थी। सूरत ना वराछा विस्तार में आवेली पीपी सवाणी विधानसभा में शिक्षके विद्या भवन में शिक्षके एक साथ त्रण विद्यार्थी की शारीरिक अलपड़ा करता भारे होबाड़ो मचवा पाम्यो छे। समग्र मामला की जाण परिवारजनों ने थता वालीओ स्कूल में भारे होबाड़ो मचाव्यो छे। वालीओ शिक्षक विरुद्ध कपोत्रा पुलिस मथक में फरियाद नोंधाता पुलिसे कायदेसर की कार्यवाही शुरू करी छे। आप जु सको जो सूरत ना आज जो दृश्य है जेमा मोटा पाये होबाड़ो मची रो। जी हाँ, आ खूबज गंभीर बात अहम आई है। सूरत वराछा विस्तार में आवेली पीपी सवाणी विद्या भवन में शिक्षक एक साथ त्रण विद्यार्थी साथ शारीरिक अड़पला करता भारे होबाड़ो मची रो। समग्र मामला की जाण परिवारजनों ने थता वालीओ स्कूल में भारे होबाड़ो मचाव्यो। वालीओए शिक्षक विरुद्ध कपोदरा पुलिस मथक में फरियाद नोधाता पुलिस कायदेसर की कार्यवाही हाथ धरी। सूरत हिराबाग पास आएगी पीपी सवाणी स्कूल में धोरण 3 में गुजराती विषय पर बाड़कों ने अभ्यास करावता मुकेश पटेल नामना शिक्षक तैनात क्लास में भर्ती 3-3 विद्यार्थियों साथ शारीरिक अड़पला कराया हो आक्षेप बाड़ाओ कर रही है। बाकी जाना मुजब मुकेश नाम शिक्षक अवारनवार शारीरिक अड़पला करते बीभत्स बातों करते जो कि आज विद्यार्थियों समग्र मामले वालीओ ने जाण करता वालीओ स्कूल में भारे होबाड़ो मचा लंपट शिक्षक ने जेल सड़िया भेगो धकेली। आज अंगे वधु विगत आपशे अमारा संवाददाता नरेन्द्र राठौर। नरेन्द्र जणावशो जे प्रकारे सूरत की आ घटना घटी है जेमा एक लंपट शिक्षक एक साथ 3 विद्यार्थियों साथ शारीरिक अड़पला करते होवानी वात अहीं सामे आवी छे, शुं छे वधु विगत? ई सूरतना जे वराछा विस्तार आवेलो छे अने त्यां जे पीपी सवाणी हाईस्कूल आवेली छे त्यांनी आ घटना छे के ज्यां 3 मासूम बाळकीनी छेड़ती जेने गुरु तरीके જોવામાં આવે છે તેવા શિક્ષક દ્વારા કરવામાં આવી હતી અને આ વિદ્યાર્થીઓ દ્વારા એ શિક્ષકને તેમજ જે અન્ય શિક્ષકો છે તેમને પણ આ બાબતે જણાવવામાં આવ્યું હતું, છતાં પણ તે અંગેની કોઈ શિક્ષાત્મક કાર્યવાહી જે પ્રિન્સિપાલ હોય તેમના દ્વારા કરવામાં આવી ન હોવાનું જે વાલીઓ હતા તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું હતું। ખૂબ મોટા પ્રમાણમાં વાલીઓ જે શાળા છે ત્યાં પહોંચી ચૂક્યા હતા અને તેમના દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો। ત્યારબાદ ટ્રસ્ટીઓને પણ બોલાવવામાં આવ્યા હતા, રોષે ભેલા ભરાયેલા જે વાલીઓ છે તેમના દ્વારા શિક્ષકોને મારવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, કારણ કે સમગ્ર ઘટના બની ત્યારબાદ ટ્રસ્ટીઓ તેમજ જે પોલીસ છે કાપદરા પોલીસ તે પણ ઘટના સ્થળે ત્યાં શાળા પર પહોંચી ચૂકી હતી અને ત્યારબાદ જ્યારે શિક્ષકની અટકાયત કરવામાં આવી હતી તેમને પોલીસ વેનમાં લઈ જવામાં આવી રહ્યા હતા, તે સમયગાળા દરમિયાન રોષે ભેલા ભરાયેલા કેટલાક જે વાલીઓ છે તેમના દ્વારા શિક્ષક પર ટપલી દાવ પણ કરવામાં આવ્યો હતો। જો કે પોલીસ દ્વારા જે શિક્ષક છે ગુરુ જેમને વિદ્યાર્થીઓ બોલાવતા હતા તેમને મુકેશ કરીને છે તેમને લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા સમગ્ર ઘટનાની અત્યારે તપાસ કરવામાં આવી રહી હતી। છેલ્લા કેટલા સમયગાળાથી આ રીતનું વિદ્યાર્થીઓની શારીરિક છેડતી આ શિક્ષક દ્વારા કરવામાં આવી રહી હતી તે સહિતની જે તમામ તપાસ છે તે દ્રષ્ટિઓને સાથે રાખીને અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ વાલીઓમાં એક પ્રકારનો જરૂરથી રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે આ રીતની જે ઘટના બનતી હોય છે તે બાળ માણસ પર ખૂબ જ મોટી અસર કરી જતી હોય છે। બિલકુલ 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 નરેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ ધન્યવાદ। બાળ માણસ પર સ્વાભાવિક રીતે જ ખૂબ ખરાબ અસર આવી પ્રકારની ઘટના છોડતી હોય છે, હાલ આ શિક્ષકને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે।
વડોદરામાં આવેલી એસએસસી હોસ્પિટલની ગંભીર બેદરકારી સામે આવી છે. પ્રસૂતાને બે દિવસ પહેલા બાબો જન્મ્યો હતો, પરંતુ બે દિવસ બાદ હોસ્પિટલ દ્વારા બાબોની જગ્યાએ બેબી જન્મ્યો હોવાનું જણાવ્યું હતું. બે દિવસ બાદ હોસ્પિટલ દ્વારા ફેરવી તોડાયું હતું. પરિવારજનોએ હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા અને બાળક બદલાઈ ગયું હોવાની પરિવારને આશંકા સેવાઈ રહી છે, જેથી પરિવારજનોએ રાવપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. એને પેલું ઉલટીઓ ચાલુ થઈ ને એટલે એની મમ્મી છું હું તો, અને એને પછી ડિલિવરી અહીંયા ત્યાં થઈ ગઈ, લોહીના બોટલ ચડાયા હતા એટલે ડિલિવરી થઈ ગઈ જનરલ વોર્ડમાં. અને પછી એને ડોક્ટરે મેં શું છે, ડોક્ટરે એવું કીધું કે તમે કપડા લો જલ્દી જલ્દી, તો કે બાબો છે બસ. પછી મને ડોક્ટર કશું તો લઈને પછી જતા રહ્યા, અને મારી છોકરી સિરિયસ હતી એટલે હું એની જોડે રહી, એટલે મેં પછી કઈ જોયું નથી. જન્મ થયો હતો, હવે ડોક્ટર્સને પણ એવું કીધું, અમારે ત્યાં છોકરો જન્મ્યો છે, ત્યાંના જે સ્ટાફના જે મેન છે એમને પણ કીધું હતું કે અમારે ત્યાં છોકરો જ જન્મ્યો છે, તમે મારું નામ દેતા નહીં, તમારા ત્યાં છોકરી જન્મી જ નથી, છોકરો જ જન્મ્યો છે. અમારા બાજુમાં પણ ખાટલાવાળા બેન હતા, ત્યાં આગળ સાધીના બેન હતા, મોમેડન હતા, એ ઘણા વર્ષોથી ડિલિવરીને બધું કામ કરતા હતા, અને એમને પણ મને કીધું હતું કે તમારે ત્યાં છોકરો જન્મ્યો છે, છોકરી જન્મી નથી. રાજ્યભરમાં ઠેર ઠેર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા અમરેલી, જામનગર અને મોરબીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા રાજુલા ખાતે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેંકડો યુવાનો જોડાયા હતા. તો બીજી તરફ જામનગરમાં શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ટાઉન હોલ કાર્યાલયથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં કોંગી કાર્યકરોએ રસ્તા પર ચક્કાજામ કરી સૂત્રોચ્ચાર કર્યા હતા. તો આ તરફ મોરબીમાં પણ નોટબંધીના વિરોધમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના આગેવાનો સહિત એનએસયુના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા અને મોદી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. અરવલ્લીના મોડાસા ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નોટબંધી મામલે વિરોધ નોંધાવ્યો હતો, જેમાં ધારાસભ્ય, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિત કોંગી કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું છે કે કોંગ્રેસ દ્વારા 28મી ભારત બંધના એલાનને શહેરવાસીઓ સમર્થન કરે તેવા આશયથી બાઇક રેલી યોજી હતી, જેમાં સરકાર સામે ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. બીજી તરફ જૂનાગઢ કોંગ્રેસ દ્વારા શહેરના માર્ગો ઉપર બાઇક રેલી કાઢી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને નોટબંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા સતત ચોથા દિવસે સરકારના નોટબંધીના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો હતો. આજે સાબરમતી સત્યાગ્રહ આશ્રમથી બાઇક રેલી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના શહેર પ્રમુખ, ધારાસભ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રેલીમાં કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તો રેલી દરમિયાન કોઈએ હેલ્મેટ પહેર્યું નહોતું, છતાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ કાર્યકરને અટકાવાયા ન હતા. તો આ તરફ વડોદરામાં કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકર્તાઓએ નોટબંધીના નિર્ણયને લઈને એક બાઇક રેલીનું આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા અને કેન્દ્ર સરકાર વિરુદ્ધ ભારે રોષ વ્યક્ત કર્યો હતો. અમદાવાદમાં કોંગ્રેસ દ્વારા સતત ચોથા દિવસે સરકારના નોટબંધીના નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો હતો. આજે સાબરમતી સત્યાગ્રહ આશ્રમથી બાઇક રેલી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના શહેર પ્રમુખ, ધારાસભ્યો સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને રેલીમાં કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. તો રેલી દરમિયાન કોઈએ હેલ્મેટ પહેર્યું નહોતું, છતાં પણ ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ કાર્યકરને અટકાવાયા ન હતા. સમગ્ર વિશ્વમાં પહેલી એવી સરકાર છે આ મોદી સરકાર કે જે મંદીને આવકાર આપવા માટે આમંત્રણ આપવા આવો તમે અમારા ધંધા રોજગાર પડી ભાંગે એવી સ્થિતિનું નિર્માણ જાતે ઉભું કર્યું છે. જનરલી ક્યાંય પણ વિશ્વ આખામાં મંદી આવે તો એના શાસકો એને હટાવવા માટે, પ્રજાને રાહત આપવા માટે મહેનત કરે. અહીં ઉલટું થઈ રહ્યું છે ભારત દેશમાં કે એના ભારત દેશના મુખ્ય શાસક એ મંદી કઈ રીતે આવે, ધંધો રોજગાર કઈ રીતે ભાંગે, રોજગારી કેમ ઘટે એ પ્રકારનો નિર્ણય કરીને સમગ્ર અર્થતંત્રની હાલાકીમાં વધારો કર્યો છે. અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સતત ચોથા દિવસે નોટબંધીનો વિરોધ કરવામાં આવ્યો હતો. આજે અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકરોએ એક વિશાળ બાઇક રેલી કાઢીને સરકાર દ્વારા લાદવામાં આવેલા નોટબંધીનો વિરોધ કર્યો હતો. સાબરમતી ગાંધી આશ્રમ ખાતે ત્યાં બાઇક રેલી નીકળી હતી, જેમાં અમદાવાદના દાલીમડા ધારાસભ્ય શૈલેષ પરમાર અને
દરિયાપુરના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સહિત અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ કેતન રાવળ સહિતના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં બાઇક ચાલકો આ બાઇક રેલીમાં જોડાયા હતા અને સાબરમતી આશ્રમ ખાતેથી શરૂ થયેલી રેલી કોચરબ આશ્રમ ખાતે પૂર્ણ થઈ હતી કે જ્યાં રસ્તા વાળતા તમામ લોકોને કોંગ્રેસના કાર્યકરોએ નોટબંધીની અસરથી વાકેફ કર્યા હતા. કેમેરામેન નરેન્દ્ર સાથે ગૌરવ પટેલ, વીટીવી, અમદાવાદ. નોટબંધીના નિર્ણય બાદ થઈ કોંગ્રેસ દ્વારા પ્રદર્શનો યોજવામાં આવી રહ્યા છે. આજે બીજા દિવસે પણ કોંગ્રેસનો વિરોધ યથાવત રહ્યો હતો. અમરેલી જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા રાજુલા ખાતે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સેંકડો યુવાનો જોડાયા હતા અને અર્ધનગ્ન હાલતમાં રેલી યોજી કેન્દ્ર સરકારના નિર્ણય સામે ઉગ્ર પ્રદર્શન કર્યું હતું. એટલે છે કે ગઈકાલે અમરેલી ખાતે કોંગ્રેસનો વિરોધ પ્રદર્શનનો ફિયાસ્કો થયો હતો. રૂપિયા 501,000ની ચલણી નોટ રદ કરવાના નિર્ણયથી દેશભરમાં હડકંપ મચી ગયો છે. રસ્તા સતત બીજા દિવસે જામનગરમાં શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ટાઉન હોલ કાર્યાલયથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલીમાં કોંગ્રેસ કાર્યકર્તાઓ રસ્તા પર ચક્કાજામ કરી સૂત્રો કર્યા હતા. સમગ્ર શહેરમાં કેન્દ્ર સરકાર સામે જાગૃત કરતી પત્રિકાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ પારાવાર મુશ્કેલી અણગળ નિર્ણયથી થઈ છે અને માન્યતાઓને મોજ હોય, માલેતુજારોને મોજ હોય એવો જે દેશમાં માહોલ થયો છે એને સખત શબ્દોમાં વિરોધ કરવા, 56ની છાતી ધરાવતા પોતાની જાતને 56ની છાતી ધરાવતો કહેવારા 3-3 વખત રોવાના નાટક કરે છે. મારા ભાઈ, જનતામાં આવીને તો જુઓ, નાના માણસો રાતે પાણીએ રડે છે. તો આ તરફ મોરબી ખાતે પણ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓએ બાઇક રેલીનું આયોજન કર્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 501,000ના પ્રતિબંધ બાદ લોકોને પડી રહેલી હાલાકીને લઈને કોંગ્રેસ છેલ્લા 2 દિવસથી આક્રમક મોડમાં છે, જેના ભાગરૂપે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મોરબીના મોટા બસ સ્ટેશનથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો સહિત કાર્યકર્તાઓએ કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. લોકો ખૂબ હેરાન અને પરેશાન છે. મોરબીનો સિરામિક ઉદ્યોગ હોય, જામનગરનો બ્રાસ ઉદ્યોગ હોય, સુરતનો હીરા ઉદ્યોગ હોય, ખેડૂતોના અને બાંધકામના પ્રશ્નો હોય, આ દરેક જગ્યાએ આ નોટના ચલણમાંથી રદ થવાના પગલાના કારણે ખૂબ મોટી પરેશાની લોકોને ભોગવવી પડે છે. નોટબંધીના સમર્થનમાં મોરબીના ભક્તિનગર સર્કલથી મહેન્દ્રનગર ચોકડી સુધી વિશાળ રેલી કાઢવામાં આવી હતી. નરેન્દ્ર મોદીના ઐતિહાસિક નિર્ણયના સમર્થનમાં મોરબીમાં દેશ બદલ રહ્યાના નારા સાથે અખંડ આનંદ ગ્રુપ અને ભાજપ સમર્થકો રેલી યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, ઉદ્યોગપતિઓ અને ભાજપના સમર્થકો સાથે મોરબી માળિયાના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા જોડાયા હતા. આજે ટાઉનમાં હાલ સમય થઈ ગયો છે બ્રેકનો. વધુ સમાચાર બ્રેક બાદ. બ્રેક બાદ સ્વાગત છે. આજે ટાઉનમાં આગળના સમાચાર પર નજર કરીએ તો આજે 26/11 નામ સાંભળતા જ ખૂન ગરમ થઈ જાય, કારણ કે દેશનો સૌથી મોટો આતંકી હુમલો 26/11 2008માં કરવામાં આવ્યો હતો, જેમાં મુંબઈની હોટલ તાજ અને ઓબરોઝમાં લોહીની નદી વહાવી હતી. પરંતુ એ ઘટનામાં ભોગ બનેલા લોકો આજે પણ સહાયથી વંચિત છે. દેશના ઇકોનોમિકલ કેપિટલ ગણાતા મુંબઈ નગરીને તબાહ કરવા આતંકીઓએ દરિયાઈ માર્ગથી ઘૂસણખોરી કરી હતી, જેમાં આતંકવાદીઓ પ્રથમ નવસારી જિલ્લાના બોરસી માછીવાડની કુબેર બોટનું અપહરણ કરીને 3 માછીમારને મોતને ઘાટ ઉતાર્યા હતા ને ત્યારબાદ મુંબઈમાં હુમલો કરવામાં આવ્યો હતો ને ત્યારે આતંકવાદીઓના હાથે પ્રથમ શહીદ થયેલા માછીમારોના પરિવારો આજે પણ સહાયથી વંચિત રહ્યા છે અને કચેરીના ચક્કર લગાવીને થાકેલા પરિવારો સરકારથી નારાજ છે. મારા ઘેરવાળા પોરબંદર માછીમારો માગેલો પોરબંદર, હજુ એને 8 વર્ષથી આજ લગીમાં એના કઈ પત્તો નથી. અમે વારંવાર
નવસારી કચેરીમાં જઈ જઈને આવ્યા, હજુ લગીમાં એનું કઈ પટ્ટો બી નથી મળેલો, સેફ્ટી ટેકિટ બી નથી મળેલી. પ્રથમ શહીદ થયેલા માછીમારોના પરિવારો સરકારની બેજવાબદાર નીતિઓનો ભોગ બન્યા છે. શહીદ થયેલા પતિનો મૃતદેહ ન મળતા સરકારે હજુ સુધી મૃતકનો દાખલો આપી શકી નથી, તેથી પત્ની, દીકરો અને માતા હાલ લાચાર બની છે. છતાં પણ સરકારના પેટનું પાણી હલતું નથી તેવા સંજોગોમાં આ મજબૂર પરિવારે કોર્ટના દ્વાર ખખડાવ્યા છે. સરકારના બારના ચડી જઈને આજે 8-9 વર્ષ ત્યાં ચાલુ દીકરા, જ્યારે મને બોલાવ્યા ત્યારે હું જામ હારી હતી, હું ચાલીને જતી હતી, હવે મારાથી નહીં ચલાય, નહીં ચલાય, આટલે બેવ એટલે બેવ, આટલે બેવ એટલે બેવ કરી કરી જાઉં, ત્યાંથી મારાથી બસ પકડાય, મને ઉપર ચડાવે, ઉપર મારફો લઈ જાય તેવું મને બે જણ પકડીને લઈ જાય ત્યારે હું માંથી ચલાય, હું પડી જઈ તો વાગ્યું તો મારે પણ બેલી થઈ તા. ત્રણ માછીમારો શહીદ થયા હોવા છતાં સરકાર દ્વારા હજુ સુધી મૃતક અંગેનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું નથી. દેશમાંથી કાળા નાણાંને દૂર કરવા વાળી સરકાર સફેદ કામ કરવામાં પાછળ રહી ગઈ છે, જેનો ભોગ ગરીબ પરિવાર બન્યા છે. ત્યારે આ પરિવારને 8 વર્ષ બાદ પણ ન્યાય મળ્યો નથી તો શું આરામ ફરમાવતી સરકાર ગરીબ નિર્ધારનો આધાર બનશે ખરી? રાકેશ સોલંકી, વીટીવી ન્યૂઝ, નવસારી. દેશના ઇકોનોમિક કેપિટલ ગણાતા મુંબઈ નગરીને તબાહ કરવા આતંકીઓએ દરિયાઈ માર્ગથી ઘૂસણખોરી કરી હતી, જેમાં આતંકવાદીઓએ સૌ પ્રથમ પોરબંદરની કુબેર બોટ પર હુમલો કર્યો હતો અને 4 ખલાસીઓનું અપહરણ કરી મોતને ઘાટ ઉતાર્યા હતા અને ત્યારબાદ મુંબઈમાં હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે સરકાર દ્વારા શહીદોને 5-5 લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ શહીદ માછીમારોનો આજ દિન સુધી મૃતદેહ ન મળતા સરકાર દ્વારા હજુ સુધી સહાય આપવામાં આવી નથી અને છેલ્લા 8 વર્ષથી પરિવારજનો સરકારી કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. તો બીજી તરફ આ માછીમારોને આજ દિન સુધી ડેથ જાહેર ન કરાતા પરિવારોએ હવે હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે. ત્યારે જોવાનું એ છે કે શહીદ પરિવારને આખરે ન્યાય ક્યારે મળે છે. ન્યાય જ નથી મળ્યો, હજી અમને ન્યાય દેતા જ નથી, હજી પણ સુધીની અંદર માં અમને કોઈ ન્યાય નથી દીધો. અમારે ન્યાય જોઈએ હજી, હવે અમારે અમારું પરિવાર નું સારું થવું જોઈએ, બસ બીજું કઈ નહીં, નાના નાના બાળકોનું. ગુજરાત વાપી સહિત દેશભરમાં પેપર ઉદ્યોગ ખૂબ જ મોટા પાયે ફૂલ્યો ફાલ્યો છે. વિશ્વના દેશો જ્યાં ભારતના પેપર ઉદ્યોગની નોંધ લઈ રહ્યા છે, ત્યારે દેશભરના પેપર ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ અને ઉદ્યોગપતિઓનો એક સેમિનાર વાપી ખાતે યોજાયો છે. 2 દિવસ માટે ચાલનારા આ સેમિનારમાં ભૂતકાળ અને ભવિષ્યકાળની ટેકનોલોજીને આવરી લેતા વિષયો પર ચર્ચા વિચારણા કરવામાં આવશે. મિલે બતાયેંગી ક્યા પરેશાની હૈ ઓર એક્સપર્ટ લોગ જો હૈ ઉસકા સોલ્યુશન ઓર પાથ ફોરવર્ડ પૂરી ઇન્ડસ્ટ્રી કો બતાયેંગે. વાપી મેં કરના ક્યું જરૂરી હૈ? વાપી ઇસલિયે કરના જરૂરી હૈ कि ये एक बहुत बड़ा पैकेजिंग ग्रेड ऑफ पेपर के प्रोडक्शन का सेंटर है. 1.5 मिलियन टन वापी बनाता है. मेरे नॉलेज में इंडिया में कोई एक अकेला शहर इतना प्रोडक्शन नहीं करता है. पैकेजिंग पेपर नु उत्पादन थाई छे, एमाथी लगभग 1 लाख टन अपना वापी में बने छे अने गुजरात में लई लियो तो लगभग 2 लाख टन नु उत्पादन थाई छे. હવે આ 2 લાખ ટન નું ઉત્પાદન જે થાય છે એની અંદર જે છે તો ટર્નઓવર વાઇઝ પણ વાપીમાં 2 લાખ ટન ઉત્પાદન થાય છે એટલે ટર્નઓવર પણ વધી ગયું છે વાપીનું. ક્વોલિટી વાઇઝ પણ આપણે, કારણ કે પાયનિયર છે, પેપર ઇન્ડસ્ટ્રીના પાયનિયર છે, એટલે ક્વોલિટી વાઇઝ પણ આપણે જે ક્વોલિટી બનાવી શકીએ છીએ એ બીજું કોઈ ઇન્ડિયામાં કોઈ બનાવી નથી શકતું. પેપર ઇન્ડસ્ટ્રીમાં ટેકનોલોજી કેવી રીતે આપણે અપનાવીએ, ટેકનોલોજીનો કેવી રીતે ફાયદો લઈએ એના માટે બધાને એક્સપિરિયન્સને સમજાવે છે. તે આ વખતે એ વાપીમાં થયો છે. વાપીમાં જેમ તમે જાણો છો બહુ બધી પેપર મિલ છે, 40ની ઉપર, કે વાપી બહુ મોટું પેપર મિલનું હબ છે. તો આજે ટાઉનમાં ફરી એકવાર સમય થઈ ગયો છે બ્રેકનો, વધુ સમાચાર બ્રેક બાદ. બ્રેકવાર સ્વાગત છે. આજે ટાઉનમાં આગળના સમાચાર પર નજર કરીએ તો અમરેલીમાં પોલીસ પર હુમલો કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. ઈગો રાણાના ઉદ્યોગપતિ જેપી ઠેસિયાએ પીએસઆઈ પર
બેસબોલની સ્ટીક વડે માર મારી હુમલો કર્યો. ઉલ્લેખનીય છે કે શાળાના આચાર્ય પર પણ જેપી શાહે હુમલો કર્યો હતો. તો આ મામલે તપાસ કરતા પોલીસે ફરિયાદ નોંધીને ઉદ્યોગપતિની ધરપકડ કરી છે. રાજ્યભરમાંથી ઝુંપડપટ્ટી નાબૂદ ઝુંબેશમાં સરકારે ગરીબો માટે આઈએસટીપી યોજના અંતર્ગત ઇમારતો બનાવી છે, ત્યારે નવસારીમાં જરૂરિયાતમંદોને આવાસ ફાળવવાની શરૂઆત કરી છે. તો બીજી તરફ સરકારી જગ્યાએ દબાણ કરેલ વિસ્તારને નોટિસ વગર ડિમોલિશન કરવા જતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. શહેરમાં રિંગ રોડ બનાવવાની શરૂઆત કરવાની હોવાથી નવસારી પાલિકાને ડિમોલિશનની જરૂરિયાત ઊભી થઈ હતી. ગરીબોને ફાળવેલા મકાનોને 3 દિવસમાં ખાલી કરવા મુદત આવી છે. તેમાં નવા મકાનમાં જવા માટે સૂચના આપવામાં આવી હતી. સ્લમ આવેલા છે એ લોકોને ફ્લેટમાં વસાવવાની સ્કીમ હતી. અહીંયા 74 જેટલા મકાનો છે અને એમને ફ્લેટની ફાળવણી એપ્રિલ મહિનામાં કરવામાં આવેલી હતી. ત્યારબાદ એમને શિફ્ટિંગ કરવાની સૂચના આપવામાં આવેલી, પરંતુ કોઈ શિફ્ટ થયેલું નહોતું. દિવાળીના 5-6 દિવસ પહેલા પણ એ લોકોને વોર્નિંગ આપી અને શિફ્ટ કહેવા માટે જણાવેલું, પરંતુ કોઈ શિફ્ટ ન થતા આજ રોજ અહીંયા જે 74 મકાનો આવેલા છે અને ઓલરેડી એ લોકોને મકાનની ફાળવણી થઈ ગયેલી છે, ત્યાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. જેની સાથે જિંદગીભરનો સાથ માંગ્યો હતો, જેની સાથે પ્રેમ લગ્ન કરી સુખી સંસારના જોયા હતા સપના, તે જ પતિએ 5 મહિનાના લગ્ન જીવનમાં કરી નાખી પત્નીની હત્યા. આખરે શા માટે? જોઈએ ખૂની પતિના આ ઘાતકી કૃત્યની દાસ્તાન. ચોરી, લૂંટ, ખંડણી અને ખૂન જેવા બનાવોની વધતી જતી ઘટના રાજકોટ શહેરને બદનામ કરી રહી છે, ત્યારે રાજકોટ ચોટીલા હાઈવે પર એક પરિણીતાનો મૃતદેહ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આ મહિલાની હત્યા કરાયા બાદ લાશ ફેંકી દેવામાં આવી છે. ત્યારે જાણી લઈએ કોણ છે આ મૃતક મહિલા. રાજકોટ ચોટીલા હાઈવે પરથી હત્યા કરાયેલી હાલતમાં જે મહિલાની લાશ મળી આવી છે તેનું નામ રાધિકા સુરેશભાઈ ચૌહાણ છે અને તે રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર કૃષ્ણા પાર્કમાં રહેતી હોવાનું જાણવા મળ્યું છે. રાધિકાએ 5 મહિના પહેલા રવિ વાડેસા નામના યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હોવાનું પણ સામે આવ્યું છે. શા માટે રાધિકાની કરાઈ હત્યા? પોલીસની પ્રાથમિક તપાસમાં રાધિકાની હત્યા તેના પતિ દ્વારા જ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. લગ્ન બાદ રાધિકાના પિતાએ પુત્રી અને જમાઈ રવિને રહેવા માટે ફ્લેટ આપ્યો હતો. બંને પતિ પત્ની વચ્ચે મિલકત બાબતે છેલ્લા 15 દિવસથી ઝઘડો ચાલતો હતો, ત્યારે હત્યાનું ષડયંત્ર રચીને પતિ રવિ વાડેસા રાધિકાને રાજકોટ ચોટીલા હાઈવે પર આવેલી હોટલમાં જમવા લઈ ગયો. તે દરમિયાન તીક્ષ્ણ હથિયારના ગામારી રાધિકાની હત્યા કરી અને તેની લાશને હાઈવે પર ફેંકી ફરાર થઈ ગયો હતો. રાધિકાબેનના લગ્નમાં 6-1 માસ પહેલા લવ મેરેજ અને ત્યારબાદ અરેન્જ મેરેજ થયેલ હતા, જે બાદ છેલ્લા 15 દિવસથી માથાકૂટ ઘર કંકાસ ચાલી રહેલો હતો અને ગઈકાલ રાત્રે તેઓ ચોટીલા જમવા જવા નીકળેલ હતા અને રાત્રિ દરમિયાન આ બનાવ બનેલો. જોકે તરફડિયા મારતી રાધિકાએ મોતની અંતિમ ક્ષણોમાં પણ તેના ભાઈને ફોન કરીને તેની હત્યા થઈ હોવાની જાણ કરી હતી. શું હતા રાધિકાના અંતિમ શબ્દો તે પણ સાંભળીએ. હલો હાલ તો રાધિકાની હત્યા કરી આરોપી પતિ રવિ ફરાર થઈ ગયો છે, પરંતુ રાધિકાના પરિવારજનોની ફરિયાદના આધારે પોલીસે ફરિયાદ નોંધી રવિને દબોચી લેવાના પ્રયાસો હાથ ધર્યા છે. બ્યુરો રિપોર્ટ, વીટીવી ન્યૂઝ.